મધ્ય પૂર્ણાંક હોય ત્યારે સહસંબંધાંક કેવી રીતે શોધી શકાય એનું આપણે એક્ઝામ્પલ એટલે કે દાખલાની રીતે ઉકેલ મેળવીએ અને બંને ચલ વચ્ચે સહસંબંધ કેટલો અને કેવા પ્રકારનો છે તે જાણી શકીએ છીએ. અહીંયા આગળ આપણું એક્ઝામ્પલ છે, નાસ્તા બનાવતી એક સ્થાનિક ગૃહ ઉદ્યોગ કંપનીના દરેક નાસ્તા 100 ગ્રામના પેકેટ્સમાં વેચે છે. એક નવા પ્રકારની વેફરની કિંમત નિર્ધારણ માટે તેનો ભાવ અને માંગની પ્રાથમિક અભ્યાસ કરતા નીચે મુજબ આપણને માહિતી મળે છે કે જેમાં વેફરનો ભાવ અને માંગ. અહીં રકમમાં જોઈએ તો 24, 26, 32, 33, 30. માંગ છે 1000 એકમમાં 27, 24, 22, 20, 15, 24. એનો શું બતાવે છે કે જ્યારે વેફરનો ભાવ 24 રૂપિયા હશે ત્યારે તેની માંગ 27,000 પેકેટ, એટલે આપણે અહીંયા 1000 નંગમાં લખ્યું છે એટલે 27 લખેલા છે. તો એના આપણે બંને વચ્ચે એટલે કે ભાવ અને માંગ વચ્ચે કેવો સહસંબંધ છે તે આપણે શોધવાનો છે અથવા સહસંબંધ કેટલો છે તે જાણવો છે. તો એને આપણે ગણતરી કરીએ. સૌ પ્રથમ કોષ્ટકમાં પહેલાં વેફરનો ભાવ લખીશું, જેને આપણે એક્સ અક્ષ તરીકે અથવા તો એક્સ ચલ તરીકે નામ આપીએ છીએ. માંગ, જેને આપણે વાય તરીકે દર્શાવીશું. એક્સની કિંમતો 24, 26, 32, 33, 35, 30. વાયની કિંમતો 27, 24, 22, 20, 15, 24. હવે સૌથી પહેલાં આપેલા બંને ચલના સરવાળા કરી અને સૌ પ્રથમ આપણે બંનેનો મધ્યક મેળવીશું. તેના માટે મધ્યકનું સૂત્ર છે x બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા n અને y બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા n. x બાર શોધવા માટે સિગ્મા એક્સ આપણને આપેલો છે, સરવાળો કરીને 180 ભાગ્યા n બરાબર કેટલા પ્રાપ્તાંક છે તો કે 1, 2, 3, 4, 5, 6, એટલે કુલ 6 છે તો n બરાબર 6. તો 180 ભાગ્યા 6 બરાબર 30. y બાર બરાબર 132 ભાગ્યા 6 બરાબર 22. એનો મતલબ બંનેના મધ્ય પૂર્ણાંક આવે છે, માટે આપણે સૂત્ર લઈશું મધ્ય પૂર્ણાંક હોય તે. તો સૂત્ર જોઈએ, r બરાબર સિગ્મા x માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર ભાગાકારમાં વર્ગમૂળની અંદર સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, બીજા વર્ગમૂળની અંદર સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. હવે આ સૂત્ર મુજબ આપણે જોઈએ તો સૌથી પહેલાં મારે એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારની જરૂરિયાત છે. તો મારા અહીંયા આગળ કોલમ બનાવીશ કે એક્સ માઇનસ એક્સ બાર. તો એક્સ માઇનસ એક્સ બારમાં આપણો એક્સ બાર કેટલો છે 30. તો 30 દરેક ચલમાંથી એક્સ પ્રાપ્તાંકમાંથી 30ની કિંમત બાદ કરીશું, જેમાં પહેલાં એક્સ માઇનસ 30 એટલે કે 24 માઇનસ 30 ઇઝ ઇક્વલ ટુ -6. 26 માઇનસ 30 બરાબર -4. 32 માઇનસ 30 બરાબર 2. 35 માઇનસ 30 બરાબર 5. 30 માઇનસ 30 બરાબર 0. એ જ રીતે વાયની કિંમતો લઈએ તો વાય બાર આપણો 22 છે, માટે વાય માઇનસ 22 એટલે કે 27 માઇનસ 22 બરાબર 5. 24 માઇનસ 22 બરાબર 2. 22 માઇનસ 22 બરાબર 0. 20 માઇનસ 22 બરાબર -2. 15 માઇનસ 22 બરાબર -7. અને 24માંથી 22 જશે તો 2 રહેશે. હવે એક્સ માઇનસ એક્સ બારનું કોલમ મળ્યું, વાય માઇનસ વાય બારનું મળ્યું. આ બંનેના કોલમોનો ગુણાકાર કરીએ, જેને એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારથી લખીશું. તો 6 પંચા 30, અહીંયા 6 માઇનસ છે, 5 પ્લસ છે, -6 -5નો ગુણાકાર -30 થશે. એ જ રીતે -4 ગુણ્યા 2 બરાબર -8.
2 ગુણ્યા 0 બરાબર 0, 3 ગુણ્યા -2 બરાબર -6, 5 ગુણ્યા -7 બરાબર -35 અને 0 ગુણ્યા 2 બરાબર 0. હવે x માઇનસ x બારનો સ્ક્વેર એટલે કે કોલમ નંબર 3નો વર્ગ કરવાનો રહેશે. -6નો વર્ગ 36, -4ના 16, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 5નો વર્ગ 25, 0નો 0. y માઇનસ y બારનો વર્ગ, અહીંયા આગળ કોલમ નંબર 4નો આપણે વર્ગ કરીશું તો 5નો વર્ગ 25, 2નો વર્ગ 4, 0, 2નો વર્ગ 4, 7નો વર્ગ 49, 2નો વર્ગ 4. હવે મિત્રો દરેક કોલમના સરવાળા કરીએ. x માઇનસ x બાર જેનો સરવાળો 0, y માઇનસ y બાર એનો સરવાળો પણ 0. હંમેશા યાદ રાખીશું કે મધ્યકથી લીધેલા વિચલનોના તફાવતોનો સરવાળો 0 જ થાય. ક્યારેય પણ આ જવાબ કેવી સંખ્યા મળશે નહીં, એટલે કે 0 જ મળશે. હવે બંનેના ગુણાકાર તો અહીંયા સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર જેનું મૂલ્ય મળે છે -79. સિગ્મા x માઇનસ x સ્ક્વેર x બાર સ્ક્વેર 90, સિગ્મા y માઇનસ y બાર સ્ક્વેર 86. જે આપણે અહીંયા સૂત્રમાં મૂકીએ તો સિગ્મા x માઇનસ x બારની કિંમત છે -79, વર્ગમૂળમાં સિગ્મા x માઇનસ x બાર સ્ક્વેર જેની કિંમત છે 90 ગુણ્યા વર્ગમૂળમાં y માઇનસ y બાર સ્ક્વેર એની કિંમત છે 86. ગાણિતિક સાદુરૂપ આપતા 79 90નું વર્ગમૂળ થાય છે 9.4868 ગુણ્યા 86નું વર્ગમૂળ 9.2736. આગળ હજી સાદુરૂપ આપીએ બરાબર 79, બંનેનો ગુણાકાર કરતા 87.9768 મળે છે. તો 79 ભાગ્યા 87.9768 બરાબર -0.89, એટલે કે r બરાબર -0.90. અહીંયા જોઈએ છીએ કે બંને ચલ વચ્ચે ઋણ પ્રકારનો સહસંબંધ છે. તેમ એનું અર્થઘટન કરવું હોય તો એવું કહી શકીએ કે અહીં બંને વચ્ચે ગાઢ ઋણ સહસંબંધ છે તેમ કહેવાય. સ્વાભાવિક છે કે વસ્તુની માંગ કે ભાવ વધશે તો માંગ ઘટશે અને ભાવ ઘટશે તો માંગ વધે, એટલે કે વિરુદ્ધ દિશામાં ફેરફાર જોવા મળે છે. માટે આપણો જવાબ જે ઋણ સહસંબંધ છે એ તદ્દન સાચો છે.